આજે કિચન સિરીઝમાં ઉનાળામાં સવારે કે સાંજે બનાવી શકાય એવી હલકી ફૂલકી રૂટીન વાનગીઓની થાળી બનાવીશું, જેનાથી જમ્યાનો સંતોષ પણ થાય અને પેટમાં ભારે પણ ન લાગે। આ થાળીની બધી વાનગીઓ તમે ટિફિનમાં પણ આપી શકો એવી રીતે બનાવેલી છે, જેથી ફૂલ ટિફિન ખાશો ને તો પણ પેટ ભારે નહીં લાગે અને જમ્યાનો આનંદ આવશે। તો ચાલો આજે ઋતુને અનુસાર એકદમ મસ્ત મજાની થાળી બનાવીએ। શરૂઆત કરીએ દાળ બનાવવાથી। તો અહીં 2 થી 3 વ્યક્તિઓને થાય એ રીતે દાળ બનાવી રહી છું। તો અહીં મેં 2 નાની વાટકી એટલે વજનમાં 50 થી 60 ગ્રામ જેવી મગની મોગર દાળ લીધી છે। આ દાળને 3 થી 4 પાણીએ ધોઈ લીધી છે। સાથે કુકરમાં પાણી ગરમ થઈ ચૂક્યું છે, તો દાળની તપેલીને કુકરમાં મૂકી એમાં 1 ચમચી જેવા આદુ મરચાં સમારીને ઉમેરી દેવાના છે। સાથે 1 ટમેટું પણ ઉમેરી દઈશું અને 2 ગ્લાસ પાણીના ઉમેરીશું, જેથી દાળ સારી રીતના બફાઈ જાય। હવે દાળમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે। આ હવે દાળને આપણે બાફી લેવાની છે। તો છીબું ઢાંકી કુકરનું ઢાંકણ બંધ કરી આપણે 3 સીટી વગાડી લેવાની છે। તો કુકર થાય છે ત્યાં સુધીમાં આપણે ભાત બનાવી લઈશું। તો એક પેનમાં 1 કળશો પાણી ઉમેરી આપણે ગરમ કરવાનું છે। ત્યારબાદ આપણે 2 વાટકી જેવા ભાત લીધા છે, જે વજનમાં 50 થી 60 ગ્રામ જેવા છે। આજે બાસમતી ચોખાનો ઉપયોગ ન કરતા મેં સુરતી કોલમ લીધા છે, જે પચવામાં હળવા હોય છે। તો ચોખાને 3 થી 4 વખત પાણીએ ધોઈ લીધા છે અને હવે ત્યાં સુધીમાં કુકરની સીટી પણ વાગી ગઈ છે। તો પેનને મોટા ગેસ પર ટ્રાન્સફર કરી આપણે ઉકળતા પાણીમાં ચોખાને ઉમેરી દેવાના છે। આ ચોખા છે આ આપણે ઓસાવેલા કરવાના છે, જેથી પેટમાં ભારે ન લાગે। સાથે 2 ચમચી જેવા વટાણા પણ ઉમેરી દઈશું, એટલે દેખાવમાં સારા લાગે। જ્યારે તમે ઓસાવેલા ભાત કરો છો ત્યારે હંમેશા ઉકળતા પાણીમાં જ ચોખા ઉમેરવા, સાથે ચમચો ફેરવતા રહેવું, જેથી ચોખા નીચે બેસી ન જાય। અહીં ભાત થતાં 10 મિનિટ જેવું થશે। તો આપણે શાક માટે દૂધીને સમારી લઈએ। ઉનાળામાં દૂધી ખાવી એ આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે। એક તો પચવામાં હળવી હોય છે અને ઠંડક આપનારી છે। તો દૂધીની છાલ ઉતારી નાના ટુકડામાં આપણે સમારી લીધી છે। ત્યાં સુધીમાં ભાત પણ ચડી ગયા છે। ઓસાવેલા ભાત કરીએ એટલે વધારાનો સ્ટાર્ચ છે એ નીકળી જાય છે અને ખાવામાં હલકા લાગે છે। તો 10 મિનિટમાં ભાત સારી રીતના ચડી ગયા છે। હાથમાં દાણો દબાવીએ છીએ તો એકદમ સોફ્ટ લાગે છે। તો અહીં ગેસ બંધ કરી દીધો છે અને હવે ભાતને ઓસાવી લઈએ। તો કાણાવાળા વાટકામાં ભાતને ઉમેરી દેવાના છે, જેથી વધારાનું પાણી એ નીચે આવી જાય। તો જુઓ, ભાત અહીં એકદમ સારી રીતના ચડી ગયા છે। હજુ ભાતમાં રહેલું વધારાનું પાણી બળી જાય એ માટે ફરી પેનમાં ભાતને ઉમેરી ગેસને ચાલુ કરીશું અને લો ફ્લેમ ઉપર માત્ર 2 થી 3 મિનિટ જ રાખીશું, એટલે વધારાનું પાણી બળી જાય અને ભાત એકદમ સરસ છૂટા થઈ જાય। તો જુઓ, હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે અને ભાત છૂટા થઈ ગયા છે। તો હવે ઢાંકી સાઈડમાં રાખી દઈશું। ત્યાં સુધીમાં આપણે કુકર ખોલીને જોઈ લઈએ તો દાળ એકદમ સારી રીતના બફાઈ ગઈ છે। અહીં આપણે આખું ટમેટું ઉમેર્યું હતું, એટલે બફાતા છાલ એ છૂટી પડી ગઈ છે। તો એ છાલ આપણે બહાર કાઢી લઈશું અને આ ટમેટાને જ દાળમાં મેશ કરી લઈશું, એટલે એકદમ સારી રીતના ભળી જાય। અહીં તમે જોઈ શકો છો દાળ છે એ થોડી આખાભાગી રહે એવી રીતના આપણે બાફી છે। અહીં દાળની કન્સિસ્ટન્સી તમારે જેવી રાખવી હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવું। તો અહીં તમે જોઈ શકો છો દાળ થોડી જાડી છે, તો હું થોડી હજી પાતળી કરીશ। તો 1 ગ્લાસ જેવું હું પાણી ઉમેરી દઈશ અને બધું મિક્સ કરી લઈશ। આ દાળને આપણે વઘારીશું, પણ એ પહેલાં આપણે દૂધી સમારીને રાખી છે, તો શાક બનાવી લઈએ। આ દૂધીનું શાક આજે આપણે માટીના વાસણમાં બનાવીશું। તો માટીનું વાસણ સૌથી પહેલાં મેં સારી રીતના ધોઈ લીધું છે। ત્યારબાદ હવે કપડાથી લૂછી લઈશ અને પ્રોપર રીતના ગરમ કરીશ। હવે આપણે 3 થી 4 ચમચી જેવું તેલ મૂકવાનું છે। તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી જેવી રાઈ ઉમેરીશું અને 5 ચમચી જેવી હિંગ ઉમેરીશું। ત્યારબાદ મેં 7 થી 8 કળી લસણને ઝીણી સમારીને રાખી હતી, તો એ પણ હું સાથે ઉમેરી દઈશ। જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવું। હવે લસણ બરોબર સતળાઈ જાય ત્યારબાદ આપણે તરત જ દૂધી ઉમેરી દેવાની છે। તો દૂધીને પાણીમાં રાખી હતી એટલે જરાય કાળી નથી પડી। તો અહીં આપણે બધી દૂધીને ઉમેરી દેવાની છે અને સારી રીતના મિક્સ કરી લઈશું। ઉનાળામાં બહુ ગરમી પડે એટલે દૂધીનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે દૂધીમાં પાણીની માત્રા પણ વધારે હોય છે અને ઠંડી હોય છે। હવે દૂધીમાં
5 ચમચી જેવી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. અહીં આપણે આ શાક છૂટું જ બનાવીશું, એટલે હવે સારી રીતના બધું મિક્સ કરી માથે ઢાંકણ મૂકી થોડું ઉપર પાણી રેડી દઈશું, જેથી ઉપરનું પાણી પણ ગરમ થઈ જાય અને આપણે ગરમ પાણી દૂધીના શાકમાં ઉમેરી શકીએ. તો હવે આ દૂધીનું શાક થાય છે ત્યાં સુધીમાં આપણે પપૈયાનો સંભારો બનાવી લઈએ. તો અહીં મેં 150 ગ્રામ જેવું કાચું પપૈયું લીધું છે. પપૈયાની છાલ ઉતારી ઝીણું સમારી લીધું છે અને સાથે 2 થી 3 મરચાં પણ સમારી લીધા છે. સાથે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આ પાણીને આપણે શાકમાં ઉમેરી દઈશું. આપણે દૂધીનું શાક છૂટું બનાવી રહ્યા છીએ એટલે થોડું પાણી જોઈશે, પણ હવે આ શાકને આપણે ઢાંકવાનું નથી. તમે અહીં જોઈ શકો છો દૂધી છે એ થોડી ઘણી ચડી ગઈ છે. જેમ જેમ દૂધી ચડતી જશે એમ ટ્રાન્સપરન્ટ થતી જશે અને એકદમ ચમક આવી જશે. તો હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. તો સૌ પ્રથમ ખટાશ માટે આપણે અહીં એક નાનું ટમેટું સમારીને ઉમેરી દીધું છે. સાથે 1 ચમચી જેવો ગોળ, 1 ચમચી જેવું મરચું અને અડધી ચમચી જેવું ધાણા જીરું ઉમેર્યું છે અને હવે બધું મિક્સ કરી લઈશું. હજુ શાકમાં પાણીનો ભાગ છે અને દૂધી હજુ ચડવાની બાકી છે. તો જેમ જેમ દૂધી ચડતી જશે એમ મસાલા શાકમાં સારી રીતના મિક્સ થતા જશે. તો બસ હવે ઢાંકવાનું નથી અને 3 થી 4 મિનિટ માટે દૂધીને આમ જ ચડવા દેવાની છે. તો 3 થી 4 મિનિટમાં દૂધી એકદમ સારી રીતના ચડી ગઈ છે. હવે અહીં તમારે જેટલો રસો રાખવો હોય એટલો તમે રાખી શકો છો. તો હું થોડું રસાદાર કરવાની છું. હવે શાક તૈયાર છે તો કોથમરીથી ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું આ દૂધીનું શાક તૈયાર છે. તો ગેસ બંધ કરી દઈશું અને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. હવે શાક તૈયાર થઈ ગયું છે તો સાથે દાળને પણ વઘારી લઈએ. દાળને પણ માટીના વાસણમાં જ વઘારીશું જેથી સરસ ફ્લેવર આવે. તો 1 ચમચી ઘી અને 2 ચમચી જેવું તેલ મૂકવાનું છે. ઘીમાં વઘારવાથી આ દાળ એકદમ સુગંધી બને છે. તો ઘી અને તેલ ગરમ થઈ ચૂક્યું છે તો 5 ચમચી જેવું જીરું ઉમેરીશું અને 5 ચમચી જેવી હિંગ. સાથે 5 થી 6 કળી લસણને ઝીણી સમારી ઉમેરી દેવાની છે. અને હવે લસણ પણ બરોબર સતળાઈ ગયું છે તો અડધી ચમચી જેવું લાલ મરચું તેલમાં ઉમેરી આપણે તરત જ દાળને વઘારી લેવાની છે, જેથી મરચું બળી ન જાય. દાળ બાફતી વખતે આપણે આદુ મરચાં અને ટમેટું એ ઉમેરેલા જ હતા, એટલે દાળમાં સરસ ફ્લેવર આવી ગઈ છે. તમે અહીં જોઈ શકો છો દાળનો કલર કેટલો સરસ આવી ગયો છે. આપણે બાફતી વખતે મીઠું ઉમેરેલું હતું, એટલે જો તમને ઓછું લાગે તો વધારે ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આ દાળને આપણે 3 થી 4 મિનિટ માટે ઉકાળી લેવાની છે. તમારે દાળની જેવી કન્સિસ્ટન્સી રાખવી હોય એ પ્રમાણે રાખી શકો છો. છેલ્લે દાળ વધારે ટેસ્ટી લાગે એ માટે કોથમરીને ઝીણી સમારી ઉમેરી દઈશું અને થોડો લીંબુનો રસ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણી આ દાળ તૈયાર છે. તમે જોઈ શકો છો દાળનો કલર કેટલો સરસ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. અહીં આપણી આ દાળ તૈયાર છે તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણે પપૈયાનો સંભારો બનાવી લઈએ. તો પપૈયાને પતિકામાં અને મરચાંને પણ એવી રીતના સુધારી લીધા છે. એક પેનમાં 3 ચમચી જેવું તેલ મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી જેવી રાઈ મૂકીશું અને 5 ચમચી જેવી હિંગ મૂકીશું. હિંગ બરોબર સતળાઈ જાય એટલે તરત જ આપણે તેલમાં સૌથી પહેલાં મરચાં ઉમેરી દઈશું, એટલે એની તીખાશ તેલમાં બેસી જાય. પછી પપૈયાને ઉમેરી દેવાના છે. સાથે તેલમાં થોડી હળદર પણ ઉમેરી દઈશું અને બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું, જેથી પપૈયો સારી રીતે ચડવા લાગે. ઉનાળામાં પપૈયો ખૂબ જ સરસ મળે છે અને પપૈયામાં ભરપૂર પ્રમાણમાં વિટામિન એ હોય છે, જે તમારી આંખ માટે ખૂબ જ સારું છે. હવે સંભારો નીચે ચોટે નહીં એ માટે આપણે થોડું પાણી ઉમેરીશું. થોડું પાણી ઉમેરવાથી પપૈયો જલ્દી ચડવા લાગશે અને સોફ્ટ થઈ જશે. જેમ જેમ પપૈયો ચડતો જશે એમ એ ટ્રાન્સપરન્ટ થતો જશે. તો ફ્રેન્ડ્સ, 2 થી 3 મિનિટમાં પપૈયો એકદમ સારી રીતના ચડવા લાગ્યો છે. તમે અહીં જોઈ શકો છો ઘણો ખરો પપૈયો છે એ ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. હવે આપણે આમાં ઉમેરશું ચણાનો લોટ. ચણાનો લોટ ઉમેરવાથી પપૈયાનો સંભારો એકદમ ટેસ્ટી બને છે. અહીં આપણે કુલ 2 ચમચી જેવો ચણાનો લોટ ઉમેર્યો છે અને સાથે થોડી ખાંડ ઉમેરીશું. બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. ચણાનો લોટ જલ્દી ચડી જાય એ માટે થોડું આપણે પાણી ફરીથી છાંટીશું.
ચણાના લોટને ચડતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર 2 જ મિનિટમાં ચણાનો લોટ ચડી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે પપૈયાનો સંભારો જરૂરથી બનાવજો અને તમને કેવો લાગ્યો એનો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. અહીં તમે જોઈ શકો છો હવે સંભારો તૈયાર થઈ ગયો છે. તો ગેસ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે બનાવવાની છે રોટલી. આજે આપણે એકદમ હેલ્ધી રોટલી બનાવીશું. એકલા ઘઉંના લોટની નહીં બનાવીએ, પણ ઘઉંના લોટની સાથે આપણે જવનો લોટ મિક્સ કરીશું, જેમાં ભરપૂર ફાઇબર હોય છે. તો અહીં મેં 1 વાટકી ઘઉંનો લોટ અને 1 વાટકી જવનો લોટ લીધો છે. જવના લોટની રોટલી ખાવાથી તમને સરળતાથી પચી જાય છે અને જલ્દી ભૂખ પણ નથી લાગતી. હવે આ બંને લોટ આપણે મિક્સ કરી લીધા છે. તો થોડું આપણે આમાં તેલ ઉમેરીશું. તો અડધી ચમચી જેવું તેલ ઉમેરી બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે. જવમાં ભરપૂર ફાઇબર હોવાથી તમને જલ્દી સરળતાથી રોટલી પચી જાય છે અને પેટમાં ભારે પણ નથી લાગતું. સાથે ભૂખ પણ જલ્દી લાગતી નથી. તો હવે બધું સારી રીતના મિક્સ કરી લીધું છે. તો આપણે થોડું થોડું પાણી ઉમેરી સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. ઘરમાં જો કોઈને ડાયાબિટીસ હોય, બીપી હોય અથવા તો વધારે વજન હોય તો એ લોકો આવી રોટલી બનાવીને ખાઈને તો એમને ચોક્કસથી ફાયદો થાય છે, સાથે વજન પણ ઘટે છે. ઘઉંમાં ગ્લુટન નામનું એક પ્રોટીન હોય છે જે તમને વધારે ભૂખ લગાડે છે. એટલે જેટલી તમને ભૂખ લાગી હોય એના કરતાં તમે વધારે ખોરાક લઈ લો છો. તો રૂટીનમાં તમે જો એકલા ઘઉંની રોટલી ખાતા હોય તો એના બદલે આવી રોટલી ખાઓ ને તો તમને ચોક્કસથી ફાયદો થાય છે. આજે મેં આમાં જવ મિક્સ કર્યા છે, પણ તમે આમાં જુવાર અને બીજા મિલેટ પણ મિક્સ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. તો અડધી ચમચી તેલ ઉમેરી લોટને સારી રીતના કૂણવી લેવાનો છે. અહીં આપણે મીડિયમ સોફ્ટ લોટ બાંધ્યો છે. હવે આ લોટને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું, જેથી સરસ રીતના કૂણવાઈ જાય. હવે 10 મિનિટ થઈ ગઈ છે. તો રોટલીમાંથી એક સરખા લુવા બનાવી લઈએ. રોટલી વણવા માટે મેં જવનો લોટ લીધો છે. તમારે ઘઉંનો લોટ લેવો હોય તો એ પણ લઈ શકાય. હવે રોટલી આપણે વણી લેવાની છે. અહીં તમને જેવડી નાની મોટી ગમે એવડી રોટલી વણી લેવાની છે. બને એટલી પાતળી કરવી, જેથી લાંબા સમય સુધી સોફ્ટ રહે છે. આ રોટલી પણ આપણે માટીની તાવડીમાં કરીશું, જેથી પોષક તત્વો જળવાઈ રહે. તો ફ્રેન્ડ્સ, હવે તાવડી તપી ગઈ છે તો રોટલીને ઉમેરી દીધી છે. રોટલી એક સાઈડ ચડી જાય એટલે તરત જ એની સાઈડ ફેરવી લઈશું. હવે રોટલી બીજી સાઈડ પણ ચડી ગઈ છે. તો ડાયરેક્ટ આપણે એને ગેસ ઉપર રાખી દઈશું, જેથી ફૂલીને દડા થાય. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બધી રોટલીને તૈયાર કરી લેવાની છે. રોટલી બનાવતી વખતે ગેસની ફ્લેમ બહુ ફાસ્ટ નહીં અને બહુ ધીમી પણ નહીં, એ રીતે મીડિયમ ફ્લેમ રાખવી, જેથી રોટલીમાં કાળી દાજ ન પડે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધી રોટલીને તૈયાર કરી લીધી છે અને ઘી ચોપડી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ઘઉં અને જવ મિક્સ કરીને રોટલી જરૂરથી બનાવજો. તો ફ્રેન્ડ્સ, આજની થાળીમાં બનાવેલી બધી વાનગીઓ હલકી ફુલકી છે અને પચવામાં સરળ છે. જેમને ડાયાબિટીસ છે, બીપી છે, વધારે વજન છે, એ લોકો આરામથી આ બધી વસ્તુઓ ખાઈ શકે છે. આપણે અહીં ઓસાવેલા ભાત કર્યા છે, એટલે જેમને ડાયાબિટીસ છે, કંટ્રોલમાં છે ને, એ લોકો આરામથી 1 વાટકી સુધી ખાઈ શકે છે. સાથે દૂધીનું શાક અને મગની દાળ જે પચવામાં સરળ છે, અને પપૈયાનો સંભારો. સાથે રોટલી પણ એ રીતે બનાવી છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ થાળીની રેસિપી કેવી લાગી? આ બધી વાનગીઓ તમે ટિફિનમાં પણ લઈ જઈ શકો છો, જેને ખાવાથી તમારું પેટ છે એ ભારે પણ નહીં લાગે અને સરળતાથી પચી જશે. તો ફ્રેન્ડ્સ, તમને આ હલકી ફુલકી થાળીની રેસિપી જો ગમી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. રેસિપી સારી લાગે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો. અને હા, જતાં ચેનલ પર હવે તમે કઈ રેસિપી જોવા માંગો છો એ પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આવી જ એક ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.